વંદે માત્ર વિદ્યાર્થી મિત્રો ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સમાં આપનું હાર્દિક સ્વાગત છે ધોરણ 6 વિષય વિજ્ઞાન પ્રકરણ નંબર 1 ખોરાક ક્યાંથી મળે છે ફૂડ વેર ડઝ ઇટ કમ ફ્રોમ તો ગત વિડિયોની અંદર આપણે એવી વાત કરી હતી કે આપણા ખોરાકના મુખ્ય બે સ્ત્રોત છે વનસ્પતિ અને પ્રાણી જેમાં આપણે શાકભાજી ફળો કે જે આપણને વનસ્પતિમાંથી મળે છે ઉદાહરણ તરીકે શાકભાજી અને ફળોમાં આપણે એથી જો લખી શકીએ તો કે કઠોળ ધાન્ય આ બધી વસ્તુ જે છે તે આપણને અનાજ આ બધી વસ્તુ વનસ્પતિમાંથી એક સ્ત્રોત આપણો એ છે બીજું દૂધ માંસ ઈંડા મરઘી જે આપણને પ્રાણીઓમાંથી તો આપણા મુખ્ય બે સ્ત્રોત એક એવી વાત કહી કે મીઠું જે છે તે તેનો સ્ત્રોત કયો કે તેનો સ્ત્રોત વનસ્પતિ અને પ્રાણી જો નથી થતા મીઠાનો સ્ત્રોત છે તે વનસ્પતિ સિવાય એક બીજો સ્ત્રોત છે જે છે ખારા પાણીમાંથી મતલબ કે દરિયાના ખારા પાણીમાં તેનો સ્ત્રોત કયો છે તો કે દરિયો કેટલાક વનસ્પતિ એક કરતા વધારે ભાગ ધરાવે છે એટલે કે એક કરતા વધારે તેના ભાગ જે છે તે આપણે ખાઈ શકીએ ઉદાહરણ તરીકે સરસવ તો કે સરસવ છે તેના બીજ પણ ખાઈ શકીએ અને તેના પાંદડા પણ ખાઈ શકીએ છીએ એવી જ રીતે મેથી તો મેથીના બીજ પણ આવે એના પાંદડા પણ ખાઈ શકીએ અને પ્રકાંડ એવું જરૂરી નથી કે વનસ્પતિનો આપણે એક જ ભાગ ખાઈ શકીએ એક કરતા વધારે ભાગ આપણે ખાઈ શકીએ હવે ખોરાક તરીકે વનસ્પતિમાં વનસ્પતિનો જે ભાગ વપરાતો હોય તેની આપણે પ્રવૃત્તિ જોવાની છે જે આપણે પ્રવૃત્તિ જોઈએ અને જેના આધારે આપણે આગળ વધીએ તો કે ખોરાક તરીકે વનસ્પતિનો ભાગ ખોરાક તરીકે વનસ્પતિના ભાગમાં આપણે એક રીંગણાનું શાક માં કઈ કઈ વસ્તુ જોઈએ અને તે ખોરાક તરીકે કયો ભાગ વપરાય છે તેનું નામ લખવાનું અને તેમાં કઈ કઈ સામગ્રી જોઈએ છે તે અથવા એનો સ્ત્રોત અથવા ઘટક પણ લખી શકો છો તો હવે આપણે લખીએ મુખ્ય સ્ત્રોત તરીકે વનસ્પતિ હોય તેવા ખાદ્ય પદાર્થ ત્યાર પછી સામગ્રી અથવા ઘટક તમે સ્ત્રોત પણ લખી શકો છો અહીંયા સામગ્રી અથવા ત્યાર પછી આપણે જોવા જઈએ તો વનસ્પતિનો જે ભાગ આપણને જે વનસ્પતિનો જે ભાગમાંથી આપણને સામગ્રી મળતી હોય તે ભાગ તો હવે આપણે જોવા જઈએ તો આની અંદર સૌ પ્રથમ આપણે એક નામ તરીકે લઈએ તો કે રીંગણાનું શાક તો આ રીંગણાનું શાક જે છે એમાં આપણે સૌ પ્રથમ પેલા શું જોઈએ કે તો રીંગણા છે તો આ રીંગણા જે છે તે વનસ્પતિનો કયો ભાગ છે તો વનસ્પતિનો એક ફળ છે ને ફળ એ ભાગનું નામ લખો એવી રીતે મસાલા તરીકે મરચા રીંગણામાં જોઈએ ને મસાલા તરીકે મરચા એ પણ વનસ્પતિનો મુખ્ય એક ફળ જ છે એવી જ રીતે હવે તો કે રોટલી તો રોટલીમાં અહીંયા સ્ત્રોત પણ લખી શકાય ઘટકો અથવા સ્ત્રોત રોટલીમાં તો કે ઘઉં
तो घऊं जैसे लघु वनस्पति नो क्यों बात करू तो के बीज। हवे त्यार पछी इडली, इडली मा तो के चोखा अने अरग नी दाळ, के चोखा अरग नी दाळ। तो आ चोखा छे ते वनस्पति नो क्यों भाग छे? बीज। आपण बीज। हवे तो के आपणे मेथी, मेथी नुं शाक बनाव्युं छे। પેલા તો શું જોઈએ? મેથી। તો મેથી નો કયો ભાગ વપરાય? તો કોણ? પાંદડા। એવી જ રીતે તમે અહીંયા ચામાં ચા બનાવો તો ચામાં આદુ વાવો છો, તો આદુ જે છે તે એનો પ્રકાંડવાળો ભાગ છે। ટૂંકમાં તમે આમાંથી ઘણી બધી વસ્તુઓ લખી શકો છો। તો કે આપણી આજુબાજુમાં આ વસ્તુ અહીંયા સાબિત આપણે કહી શકીએ છીએ કે વનસ્પતિ તેનો સામગ્રી ઘટક અથવા સ્ત્રોત અથવા તો ઘટક લખી શકીએ છીએ, અને એ વનસ્પતિ જે ભાગમાંથી સામગ્રી મળતી હોય તે ભાગનું નામ પ્રવૃત્તિ જે છે તે આપણે સાબિત કરી છે। હવે આપણી આજુબાજુમાં રહેલી અજાણી વનસ્પતિ, કોઈ અજાણી વનસ્પતિ હોય તો તે ખાવા લાયક છે કે નહીં તે જાણવાની કોશિશ કરવાની હોય। શું કામ? જો જાણવાની કોશિશ કરીએ તો શું થાય? તો કેટલીક વનસ્પતિ ઝેરી હોય છે, અને જો આપણે ખબર જ નથી કે આ વનસ્પતિ શું છે અને એને આપણે ચાખીએ કે અડીએ તો કેટલીક વનસ્પતિ એવી હોય છે કે જે ઝેરી હોય છે। ઉદાહરણ તરીકે સતાવરીના ફળો અને ઝેરીઓ, સતાવરીના ફળો હોય છે એ પણ ઝેરી હોય છે અને ઝેરીઓ વનસ્પતિ છે તે પણ ઝેરી હોય છે। તમને ખબર જ નથી આ વનસ્પતિ શું છે, તમે ચાખવા જાઓ તો તે તમારા શરીરને નુકસાન કરી શકે અથવા તમારું મૃત્યુ પણ થઈ શકે। અજાણી વનસ્પતિ તમે ત્યારે તમે જોવો ત્યારે એને આપણે ચાખવાની કોશિશ કરવાની નથી, એ વનસ્પતિને આપણે ચાખવાની કોશિશ જરા પણ કરવાની નથી। આખી વસ્તુ ધ્યાન રાખવાની। હવે આપણી પ્રવૃત્તિ આવે છે ફણગાવેલા મગ અથવા ફણગાવેલા બીજ, જે પ્રવૃત્તિ જોઈએ। તો આને ફણગાવેલા ચણા પણ આપણે લઈ શકીએ, મગ પણ લઈ શકીએ, બરાબર? રોપી ગાવેલું ફણગાવેલા બીજ। તો આ પ્રવૃત્તિને આપણે શું કહેવાય? આ પ્રવૃત્તિ દરેક વિદ્યાર્થીઓએ ઘરે કરવાની છે અને તમારીથી થશે પણ આ પ્રવૃત્તિ, આ પ્રવૃત્તિ દરેક વિદ્યાર્થીઓએ ઘરે કરવાની છે। અને જ્યારે લાઈવ સેશન તમારું લઈશ ત્યારે આ જે પ્રવૃત્તિ તમે કરેલી હશે તે પદાર્થ કે જે ફંડાવેલા બીજ હશે તે તમારે સાચવીને રાખવાના, અને એના વિશે હું તમને કહીશ કે મને બતાવો ત્યારે તમારે વસ્તુ મને બતાવવાની છે। ફરજિયાત દરેક વિદ્યાર્થીએ આ ફંડાવેલા બીજની પ્રવૃત્તિ કરવાની છે। જો તમે સ્કૂલે આવતા હો તો તમારી પાસે કરાવું છું, પણ અત્યારે ઓનલાઈન છે, ઓનલાઈનમાં તમારે બીજો ફાયદો છે લાઈવ સેશન। લાઈવ સેશનમાં મેં કાંઈ જે કાંઈ માંગ્યું એ હું તમારી પાસે માગી શકું છું। બીજી વસ્તુ કે હવેથી તમારે જે હોમવર્ક આવશે એ હોમવર્ક પણ તમારું કમ્પ્લીટ હોવું જોઈએ, લાઈવ સેશનમાં તમારી પાસે માગીશ। તમારે પાકી બુક જે કાંઈ તમારી બનાવેલી છે તે તમારી પાસે હોવી જોઈએ, ફરજિયાત આખી વસ્તુ કરવાની છે। હવે ફણગાવેલા બીજ એની આપણે પ્રવૃત્તિ જોઈએ, તો કે આ પ્રવૃત્તિમાં આપણે મગ કે ચણાના સૂકા બીજ લો, મગ કે ચણાના સૂકા બીજ લો, મગ હોય કે ચણા હોય એ ચણાના આપણે શું લેવાના છે? તો કે સૂકા બીજ લો। હવે થોડી માત્રામાં બીજને લઈ તેને પાણી ભરેલ પાત્રમાં, થોડી માત્રામાં એટલે મગને લઈ થોડી માત્રામાં બીજને લઈ તેને પાણીમાં, થોડી માત્રામાં બીજ લેવાનું અને આ બીજને લઈ અને
पानी भरे पात्र में हूं करवानो छे એટલે કે આ થોડી માત્રામાં બીજ લઈ દેને સોરી પાણી ભરેલા પાત્રમાં થોડા માત્રામાં બીજ એટલે કે મગ ઉદાહરણ તરીકે મગ લો એ મગને પાણી ભરેલા પાત્રમાં મૂકો હવે તેને એક દિવસ રહેવા દો તેને શું કરવાનું છે કે તેને एक दिवस रहेवा दो, एक दिवस पानी में नम रहेवा दो, बीजा दिवसे पानी संपूर्ण निकाली लो अने बीजने पात्र मां रहेवा दो, बीजा दिवसे पानी संपूर्ण निकालो अने बीज ने पात्र मां रहेवा दो शुं करवानुं बीजा दिवसे पाणी संपूर्ण निकाली लेवा अने बीज ने जे पात्र छे तेमां रहेवा दो हवे तेने भीना कापड़मां वीटळावीने बाजू पर रहेवा दो મૂકી દો એક પીનું કાપડ લેવાનું અને એ તેને ભીના કાપડમાં વીખડાવીને બાજુ પર તેને ભીના કાપડમાં વીખડાવીને પીનું કાપડ લો અને કાપડમાં તેનું કરવાનું છે તો કે તેને વીખડાવી દો અને એકદમ રહેવા દો બરોબર પછીના દિવસે કોઈ ફેરફાર દેખાય છે કે નહીં તે જો પછીના દિવસે કોઈ ફેરફાર દેખાય છે કે નહીં તે જો પછીના દિવસે કાં ફેરફાર દેખાય છે તે હવે બીજમાંથી નાના સફેદ પાર જેવી રચના વિકાસ પામે બીજમાંથી નાના સફેદ પાર જેવી રચના વિકાસ આજે બીજમાંથી જે નાના સફેદ પાક જેવી રચના દેખાય છે તે શું થઈ છે તો કે સફેદ પાક જેવી જે છે તે સફેદ પાક જેવી રચના વિકાસ પામી છે જે જો તે હોય તો તે બીજ ફંડાવેલા છે એ વિકાસ પામેલી હોય હશે તો તે ફંડાવેલા બીજ છે તે વિકાસ પામેલી હોય તો તે શું છે તો કે ફંડાવેલા બીજ કહેવાય છે હવે જો બીજ ફંડાવેલા ન હોય તો તેને પાણીથી જો બીજ માનો કે વિકાસ સફેદ પાક જેવી રચના વિકાસ નથી માનો અને ફંડાવેલા નથી તો ન હોય તો તેને પાણીથી જુઓ ફરીથી પાણીથી ધોઈ નાખો અને પાણીને નિતારી લો અને તેને બીજા એક દિવસ ભીના કાપડમાં વીખડાવીને ફરીથી રાખો અને પછીના દિવસે જુઓ તો બીજ ના ફણગા ફૂટ્યા છે કે નહીં તે જો ફણગા ફૂટ્યા હોય તો બીજ ફણગાવેલા છે અને આ ફણગાવેલા બીજને ધોયા પછી પણ આપણે તેને ખાઈ શકીએ છીએ અને બાફી પણ શકાય છે આખી ફરીથી રચના કરું છું ફણગાવેલા બીજ તો કે સૌ પ્રથમ થોડાક મગ લો અથવા ચણા લો થોડી માત્રામાં તેને પાણી વડે ધોઈ નાખો પેલી ઉપર સાફ કરી પછી એક પાણી ભરેલા પાત્રમાં તેને મગને અથવા બીજને એટલે તે પાણીમાં અંદર બેસી જશે તેને એક દિવસ એમનમ રહેવાનું બીજા દિવસે પાણીને સંપૂર્ણ નિતારી લો અને એમનમ બીજને પાત્રમાં રહેવાનું અને એક ભીનું કાપડ લો અને ભીના કાપડમાં વીખડાવી અને એક દિવસ સુધી રહેવાનું પછીના દિવસે કંઈ ફેરફાર દેખાય છે તેજો તો બીજમાંથી નાના સફેદ પાર જેવી રચના વિકાસ પામી છે તેને ફણગાવેલા
બીજ કહેવાય આ બીજને ફણગાયેલા છે એવું કહેવાય હવે જો બીજ ફણગાયેલા ન હોય તો તેને પાણીથી ધોઈ ફરીથી કાપડમાં એક દિવસ વીંટાળીને રાખો અને પછીના દિવસે ધો તો તેમાં ફણગાયેલા બીજ જે છે તે તમને જોવા આ ફણગાયેલા બીજની વાત તો છે પણ ફણગાયેલા બીજ લાઈવ સેશનમાં ફરજિયાત બધા પાસે માંગીશ હવે તમારો ટોપિક આવે છે મોત આપણે મોત વિશે સમજવાનું છે કે મધ કઈ રીતે આપણને પ્રાપ્ત થાય છે મધ તો આ મધ જે છે તે મધ આપણને શામાંથી મળે છે તેને કઈ રીતે ઉત્પન્ન કરવામાં મધ જે છે આપનો પ્રશ્ન થાય કે મધ જે છે તે શામાંથી મળે તેને કઈ રીતે ઉત્પન્ન કરવામાં આવે છે તો કે ઘણી બધી મધમાખીઓ જ્યાં ગણગણાટ કરતી ઉડતી હોય છે તેવો તમે મધપૂડો જોયો હશે મધમાખીઓ હોય છે ઘણી બધી મધમાખીઓ ગણગણાટ કરતી હોય છે તેવો તમે મધ પૂરો જોયો હોય છે અને દરેક મધ પૂરો જે મધમાખી નો છે તે જોયેલો છે તો તેવો મધ પૂરો તમે જોયો છે તો કે આ મધમાખી શું કરે તો કે ફૂલના રસને એક કોથળીમાં સંગ્રહ કરે છે આ મધમાખી જે છે ને તે ફૂલનો રસ ચૂસે શું કરે મધમાખી પુષ્પ પરથી મધુર રસ એકઠો કરે છે ફૂલ હોય ને પુષ્પ એમાંથી મધમાખી પુષ્પ પરથી મધમાખી પુષ્પ પરથી પુષ્પમાંથી પુષ્પ હોય છે પુષ્પ પરથી મધુર રસ એકઠો કરે છે મધુર રસ એકઠો કરે છે મધમાખીઓ જે હોય છે ને તે પુષ્પ પર બેસી પુષ્પ પરથી મધુર રસ એકઠો કરે હવે આમ કરો ફૂલના રસને એક કોથળીમાં સંગ્રહ કરે મધમાખીની અંદર એક કોથળી આવી હોય છે તે આ ફૂલના રસને રસને એક કોથળીમાં સંગ્રહ કરે છે જે ફૂલનો રસ હોય ને એ ફૂલના રસની કોથળી હોય છે જેની અંદર આવેલી તેની અંદર સંગ્રહ કરે છે અને ફૂલોનો રસ જે છે તે અમુક પ્રમાણમાં ફૂલોનો રસ હોય ને તે અમુક પ્રમાણમાં ત્યારે જ એને જોવા મળે વર્ષનો એક એવો સમય હોય છે ત્યારે મધપૂડામાં સંગ્રહ કરે છે એટલે ફૂલનો રસ અમુક પ્રમાણમાં જ્યારે એકઠો થઈ જાય છે તેની અંદર લીલી ફૂલના રસને અમુક પ્રમાણમાં એકઠો કરી મધપૂડામાં મધપૂડો જે હોય છે તે કોથળીની સંગ્રહ કરેલી હોય છે તેમાં શું કરે તો કે અમુક પ્રમાણમાં એકઠો કરે છે ત્યારે તે મધપૂડામાં જઈને શું કરે છે તે મધપૂડામાં એકઠો કરી મધપૂડામાં જઈને સંગ્રહ કરે છે ફૂલનો રસ એ કોથળીમાં સંગ્રહ કરે પ્રમાણમાં એકઠો થઈ જાય ફૂલના રસને અમુક પ્રમાણમાં એકઠો કરી મધપૂડામાં જઈ અને તેમાં શું કરે છે સંગ્રહ કરે તેને મધમાં ફેરવે છે આ મધુર રસ જે છે ને તેને શું કરે છે કે તેને મધમાં ફેરવે છે તેને મધમાં મધુર રસ જે હોય છે ને તેને શું કરે છે તો કે તેને તે મધમાં જે છે તે મધમાં ફેરવે છે અને તેને મધપૂડામાં એકઠો કરે છે વર્ષના આ મધુર રસ જે છે ને તેને અમુક સમયે જ મળે એટલે વર્ષના ચોક્કસ સમયગાળા દરમિયાન જ પુષ્પ અને તેના મધુર રસ મળે છે તેને વર્ષના કોઈ ચોક્કસ સમયગાળા દરમિયાન વર્ષના કોઈ ચોક્કસ સમયગાળા દરમિયાન ચોક્કસ સમયગાળા એ ચોક્કસ સમયગાળા દરમિયાન શું થાય છે તો કે પુષ્પ અને તેનો મધુર રસ મળે છે પુષ્પ અને
થઈ ગયા પાછો પાછોના સંગ્રહ કરી મજબૂતામાં થયેલ કે તેને આ વર્ષ ખાવા તો જોઈએ ને તો એક જ સમયગાળા દરમિયાન તેને ભૂસવું પડે છે તો તેથી મધુમાખીઓ મધુર રસનો આખા વર્ષ દરમિયાન ઉપયોગ કરવા માટે સંગ્રહ કરે છે શું કરે છે ઉપયોગ કરવા માટે સંગ્રહ કરે છે અને મધુમાખીએ સંગ્રહ કરેલા ખોરાક મધુરૂપે એકઠું કરીએ છીએ ઘણી બધી મધમાખીઓ જે હોય છે તે ગણગણાટ કરતી તમે મધ કૂડો જોયો હોય છે એટલે આ મધમાખી પુષ્પપતિ મધુરસ એકઠો કરે છે જે ફૂલના રસને કોથળીમાં સંગ્રહ કરે છે અને આ ફૂલના રસને અમુક પ્રમાણમાં એકઠો કરી મધકૂડામાં લઈ અને સંગ્રહ કરે છે અને જે મધમાં ફેરવે છે તેને મધમાં ફેરવે છે અને આ વસ્તુ વર્ષના કોઈ ચોક્કસ સમયગાળા દરમિયાન તેને પુષ્પ અને તેનો મધુરસ મળે છે અને તેથી મધમાખી મધુરસનો આખા વર્ષ દરમિયાન ખોરાક તરીકે ઉપયોગ કરવા માટે સંગ્રહ કરે છે અને મધમાખીઓએ સંગ્રહ કરેલ ખોરાક મધરૂપે એકઠું કરીએ છીએ હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર પ્રાણીઓ શું ખાય છે જે તમારો આ પ્રકરણનો છેલ્લો ટોપિક છે તેના વિશે આપણે